कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे हरे राम राम हरे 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 कृष्ण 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 हरे हरे राम राम हरे कृष्ण हरे हरे राम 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 हरे हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा आप सर्वने प्रणाम અને હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી ધન્યવાદ પ્રભુ। हरे कृष्ण પ્રભુજી દંડવત પ્રણામ પ્રભુજી। હરે કૃષ્ણ। આપણે બધા સાથે મળીને હૃદયપૂર્વકની પ્રાર્થનાઓ કરીશું। ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनीति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धाम दया नगर ग्राम तारिणे।
नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे हरे कृष्णा कृष्ण, कृष्णा कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। जन्मादस्य यतो अन्वयादितरतः चार्तेषु स्वराट्। तेने ब्रह्महृदाय आदिकवये पूरयन्ति यत् सूरयः। तेने ब्रह्महृदाय आदिकवये पुरन्ति यत् सूरयः। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम्। वेदमवास्तवमस्तु शिवतम् तापत्रयोन्मूलनम्। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। श्रीमद्भागवते महामुनिकृते किं वा परेरीश्वरः। अद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिः तत्क्षणात्।
सद्योरुद्यवरुध्यते नेत्रकृष्णि शुश्रूषुभिः तत्क्षणा निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखातमृतद्रवसंयुतम् निगमकल्पतरोर्गलितं फलम् सुखमुखादमृतद्रव संयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकाः भुवि भावुकाः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये शृण्वतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथा कृष्णा पुण्यश्रवणकीर्तनः हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुरीत्सताम् भद्राणि विदुनोति प्राये स्वभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेषु भागवत सेवया भगवती तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती श्लोके भवति नैष्ठिकी તમ શ્લોક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્ય આપણને નિત્ય સતત હંમેશા ભક્ત ભાગવત અને શ્રીમદ ભાગવતમનું સેવન કરવાથી પ્રાપ્ત થાય છે. બધું જ અભદ્ર, અકલ્યાણ, અશુભ, અજ્ઞાન સ્વાભાવિક રીતે મૂળમાંથી નષ્ટ થઈ જાય છે. આપણી જાણ બહાર પ્રભુ આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, જય કિશોરી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, કીર્તિમાન શશિપુત્ર પ્રભુજી, વ્રજરાણી વિનીતા માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, મોના અંદર રતિલાલ ઠક્કર પ્રભુજી, હિરલ પાઠક માતાજી, જ્યોતિ નાકરાણી માતાજી, હિરણમયી કેશવી માતાજી, નૈના માતાજી, અલ્પા વિક્રમ ગૌર માતાજી, પ્રકાશ પ્રભુજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, વેદાંશ નાકરાણી પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, નેહલ પંચાલ માતાજી, ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુજી, અમલારૂપિણી રાધા માતાજી, નૈનેશ પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, કલાવતી કરુણા દાત્રી માતાજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી, બીએમ વાઘેલા માતાજી, વિમલા વ્રજરાણી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, સુલોચના શુક્લા માતાજી, અનિતાબેન ગોયલ માતાજી, દર્શના રાજગોર માતાજી, જયશ્રીબેન પટેલ માતાજી, નીતા ભાલિયા માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, હેમંગી હરિપ્રદા માતાજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, નીતુ જરીવાલા માતાજી, કોમલ નિમાવત માતાજી,
ઈલા સોની માતાજી, હેતલ વાસિયા માતાજી અને સોલંકી અર્પિતા માતાજી, ટોટલ 45 હતા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ પસંદ કરવા માટે. હૃદયપૂર્વકથી અભિવાદન છે. આજ જે 1 ડિસેમ્બર છે અને આજથી જે મહિનો ચાલુ થાય છે એ મહિનામાં કોઈ જ લેવલ 1 ના ક્લાસ રાખવામાં આવ્યા નથી. નો ક્લાસીસ. સો લેવલ 1 ના ક્લાસ નથી રાખ્યા આખો મહિનો, તો એની જગ્યાએ બીજી ઘણી બધી ઇનિશિયેટિવ લેવામાં આવી છે. લાઈક ફર્સ્ટ ટાઈમ આટલા વર્ષોમાં પ્રથમ વખત ડેલી લેવલ 2 ના ક્લાસ આજે સાંજે 8 વાગ્યાથી શરૂ કરવામાં આવ્યા છે. 3જી તારીખ એટલે કે રવિવારથી સવારે 8 વાગે જે લોકોને ઇનિશિએશન લેવાની ઈચ્છા છે એમના માટેના સ્પેશિયલ ક્લાસ, નોન સ્ટોપ ક્લાસની અત્યારે તો વ્યવસ્થા કરી દીધી છે, મતલબ કે પ્લાન કરી દીધું છે. તે ઉપરાંત પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુની ઈચ્છા છે કે ડેલી નોન સ્ટોપ ભક્તિશાસ્ત્રીના ક્લાસ શરૂ કરવામાં આવે. સો એના માટે પણ ચર્ચા કરવાની બાકી છે ઇન્ટરનલી, પણ પ્રભુની ઈચ્છા છે એટલે એ પણ શરૂ કરવાનું બનશે જ. તો આવી રીતે ઘણા બધા ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યા છે. ભાગવતમનો ક્લાસ પણ રેગ્યુલર ચાલે જ છે. તો આપ સૌને વિનંતી છે કે તમે તેનો પૂરેપૂરો ફાયદો ઉઠાવો અને જાન્યુઆરી 1થી ચાલુ થતી બેચ માટે તમે પોતે રજીસ્ટર કરાવો અને બીજાને પણ કરાવડાવો. તમે કરાવ્યું હોય, બીજાનું કરાવડાવ્યું હોય તો ચેટ બોક્સમાં લખજો, એવું મેં કાલે તમને કીધું હતું. તો જેને પણ થઈ ગયું હોય તે લોકોએ લખવું જોઈએ, જેથી ખબર પડે અને બીજાને પ્રેરણા પણ આપી શકાય. રાઈટ, બહુ જરૂરી છે, કારણ કે રજિસ્ટ્રેશન્સ આર વેરી લો, અને ખાસ કરીને જે લોકો ઘણા લાંબા સમયથી કનેક્ટેડ છે તેમણે તો જરૂર કરાવવું જોઈએ, બધી જ બેચમાં કરાવી દેવું જોઈએ. અને ઓકે, ચાલો લેટ અસ સ્ટાર્ટ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 17મો અધ્યાય અને શ્લોક નંબર 2 બોલવાનો છે આપણે કે 2 પ્રભુ પહેલાની ચર્ચા બાકી છે. યસ પ્રભુજી, ચર્ચા બાકી છે એ પણ કરી લેશું આપણે બેની સાથે. અમરીશ પ્રભુને મોકલાવ્યો હતો ને 17મા અધ્યાયનો, હા પ્રભુજી. એમાંથી જ ઓપન કરી લો. જે લોકો રોજ શ્લોક ગાય છે, દાખલા તરીકે આ જ શ્લોક છે, જન્માદ્યસ્ય યતો અન્વયાદિતરત ચાર્થેષુ અભિજ્ઞ સ્વરા. રોજ ગાતા હોઈએ એને લાગે કે આ બહુ જ સરસ આનંદ. પ્રભુજી આ શ્લોક વેડિંગમાં પણ ગવાય છે. હમણાં આઈ એટેન્ડેડ વન ઓફ ધ વેડિંગ્સ, સો દે જસ્ટ ચાન્ટેડ ફર્સ્ટ 4 સ્ટાન્ઝાસ. પહેલા વાણિયા સમાજ વાળા દરેક લગ્નની શરૂઆતમાં પહેલો ગાય જ છે. પ્રભુ અમારા સુરતમાં વૈષ્ણવ સમાજના જ અમારા મેરેજ હતા, તેમાં ગવાયો પ્રભુ, એમાં ગવાયો હતો. ત્યારે અમે યાદ કર્યું હતું કે આ શ્રીમદ ભાગવતમમાં શ્લોક. સુરતમાં જ મારા ભાણીના અને એના મેરેજની અંદર જ ગયો હતો, શરૂઆત જ કરતી વખતે. જે તો વેરી બિગિનિંગમાં આપણે જયારે ભાગવતમ કર્યું ને તારે જે શ્લોક ગયો ને તારે જ મારા ખ્યાલ આવી ગયો કે આ ભાગવતમ ચાલુ થયું અહીંયા. પણ પ્રભુજી આ ત્યાં સુધીના જ ગવાય છે. આ ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ, બસ ત્યાં સુધી જ ગવાય છે. 4 લાઈન. કલ્યાણ થઈ જાય જે બોલે ને જે સાંભળે બધાને. હા, જુઓ પૂનમ માતાજીએ લખ્યું છે નિશા મંડલ ઇન ઇંગ્લિશ બેચ સ્ટાર્ટિંગ ફ્રોમ 1 જાન્યુઆરી. બહુ સરસ. સો આ રીતે બીજાને પણ વિનંતી છે જરૂર કરે. તો સુતજી બોલી રહ્યા છે, આપણે શ્લોકો બોલીએ છીએ. બીજો શ્લોક આપણે બધા બોલશું,
શ્રીમદ ભાગવતના શ્લોક મહામંત્ર સમાન શક્તિશાળી છે. આપણે એક આરાધના કરતા હોઈએ તેવી ભાવનાથી, શરણાગતિના ભાવનાથી, એકાગ્રતાથી આ શ્લોક બોલવાનો પ્રયત્ન કરીશું. વૃષમ મૃણાલ ધવલમ મેહંતમ ઇવ બિભ્યતમ વૃષમ વેપમાનમ પદૈકેન સિદંતમ શુદ્રતાડિતમ વેપમાનં વૃષમ મૃણાલ ધવલમ મેહંતમિવ બિભ્યતમ વૃષમ વેપમાનમ પદૈકેન સિદંતમ શુદ્રતાડિતમ વૃષમ મૃણાલ ધવલમ મેહંતમિવ બિભ્યતમ વેપમાનમ પદૈકેન સિદંતમ શુદ્રતાડિતમ એક પણ શબ્દ અઘરો નથી આ શ્લોકમાં, હે ને? રાગ પણ આપણો રેગ્યુલર રાગ, સુતજીના શબ્દો. વાય વી શુડ નોટ રિપીટ, અને એવરીબડી શુડ ટ્રાય ટુ લીડ. ચાલો પ્રભુજી. વૃષમ મૃણાલધવલમ મેહંતમ ઇવ બિભ્યતમ વેપમાનં પદૈકેન સિદ્ધંતમ શુદ્રતાડિતમ વૃષમ મૃણાલ ધવલમ મેહંતમિવ બિભ્યતમ વૃષમ મૃણાલધવલમ મેહંતમિવ બિભ્યતમ વેપમાનમ પદૈકેન સિદંતમ શુદ્રતાડિતમ વૃષમ મૃણાલધવલમ મેહંતમિવ બિભ્યતમ વૃષમ મૃણાલધવલમ મેહંતમિવ બિભ્યતમ વેપમાનં પદૈકેન સિદંતમ શુદ્રતાડિતમ વેપમાનં વૃષમ મૃણાલધવલમ મેહંતમિવ બિભ્યતમ
वृषं मूलाधवलं वेपमानं पदैकेन सिदन्तं शुद्रताडितम् वेपमानं पदैकेन सिदन्तं शुद्रतादियम् वृषं मृणालवधवलं नेहन्तमिव बिभ्यतम् वृषं महालं हन्तमिव बिभ्यतम् वेपमानं पदैकेन सिन्दन्तं शुद्रताडितम् वेपमानं पदैकेन सिदन्तं शुद्रताडितम् नयन वृषं मूलालवलं मेहन्त व्यतम् वृषं मूलालधवलं मेहन्तमिव बिभ्यतम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वृषं मूलाधवलं मेहन्तमिव बिभ्यतम् वृषं मूलालधवलं मेहन्तमिव बिभ्यतम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वेपमानं पदैकेन सिदन्तं शुद्रताडितम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वृषं मूलालधवलं मेहन्तमिव बिभ्यतम् वेपमानं पदैकेन सिदन्तं शुद्रताडितम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वृषभृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वृषं मूलालधवलं मेहन्तमिव बिभ्यतम् वेपमानं पदैकेन सिद्धन्तं शुद्रताडितम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम्
वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वृषं मृणालधवलं मेहन्तामिव बिभ्यतम् वेपमानं पदैकेन सिदन्तं सूत्रताडितम् वेपमानं पदैकेन सिदन्तं सूत्रताडितम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वेपमानं पदैकेन सीदतं शूद्रताडितम् वेपमानपदेन सिदन्तं शूद्रताडितम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वृषं मृणालधवलं मेहन्तम् इव बिभ्यतम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वेपमानं पदैकेन सिदन्तं सूत्रताडितम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वेपमानं पदैकेन सिदन्तं शूद्रताडितम् वेपमानं पदैकेन
सिदन्तं सूत्रतारिकम् सूत्रतारितम् वृषं मृणालधवलं मिहन्तमिव बिभ्यतम् वृषं वृषं मृणालधवलं मृणालधवलं मेहन्तम् बिभ्यतम् वीपमानं पदेकेन सिदन्तं सुधृताडितम् वेपमानं वेपमानं पदेकेन सिदन्तं सुधृताडितम् वृषं वृषं मृणालधवलं मृणालधवलं मेहन्तम् इव बिभ्यतम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वेपमानं पदेकेन सिदन्तं शूद्रताडितम् वेपमानं पदैकेन सिदन्तं सूत्रतारितम् वृषं मृणालधवलं मेहन्तम् इव बिभ्यतम् वृषं मृणालधवलं मेहन्तमिव बिभ्यतम् वेपमानं पदैकेन सिदन्तं सुधृताडितम् वेपमानं पदेकेन सिदन्तं सूत्रतारितम् શબ્દાર્થ લખશું આપણે. जय राधा माधव जय बिहार गोपीजन वल्लभ गिरिवर धारी जय राधा माधव जय बिहारी यशोदानंदन व्रजन रंजन यशोदानंदन व्रजन रंजन जमुना तीरावन चाल मुना तीरावन चाल जय राधा माधव कुंज बिहारी वृषम बळद मृणाल धवलम सफेद कमळ जेवो श्वेत મૃણાલ ધવલમ સફેદ કમળ જેવો શ્વેત મેહંતમ પેશાબ કરતો મેહંતમ પેશાબ કરતો ઈવ જાણે કે બિભ્યતમ ખૂબ બીતો વેપમાનમ કાપતો પદા એકેન એક પગે ઉભેલો સિદંતમ ગભરાયેલો શુદ્રતાડિતમ શુદ્ર વડે મરાતો Translation by His Divine Grace Abhay Charnarvind A.C. Bhaktivedanta Swami પ્રભુપાદની જય. બળદ સફેદ કમળ જેવો શ્વેત હતો. તેને માર મારનાર શુદ્રથી તે ખૂબ બીતો હતો અને તે એટલો ગભરાયેલો હતો
કે કાંપતો અને પેશાબ કરતો તે એક પગે ઊભો હતો. આ બળદ કોણ છે? ધર્મ. ધર્મ. રિલિજન પર્સોનિફાઈડ, ધર્મ વ્યક્તિ સ્વરૂપે છે એવું છે. તો ભાવાર્થ વાંચવાનો છે. ઓકે, પ્રભુજી. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ વાંચો. પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાદ શીલા પ્રભુપાદની જય. કળિયુગનું બીજું લક્ષણ એ છે કે સફેદ કમળના જેવા સ્ફટિક શ્વેત ધર્મ ઉપર આ યુગની અસંસ્કારી શુદ્ર વસ્તી હુમલા કરશે. તેઓ બ્રાહ્મણ કે ક્ષત્રિય પૂર્વજોના વંશજો ભલે હોય, પણ કળિયુગમાં વૈદિક જ્ઞાનના સંસ્કાર અને પૂરતા શિક્ષણના અભાવે આવી શુદ્ર વસ્તી ધર્મનો અનાદર કરશે અને ધર્મ ભાવના વાળા લોકોને આવા લોકો ત્રાસ આપશે. તેઓ પોતે કોઈ ધર્મના અનુયાયી નથી એમ જાહેર કરશે અને નિર્દોષ બળદની કતલ કરવા માટે ધર્મના અનેક વાદો અને પંથો કળિયુગમાં ફૂટી નીકળશે. રાજ્યને બિન સાંપ્રદાયિક અથવા કોઈ એક ધર્મ વિનાનો જાહેર કરવામાં આવશે અને તેને પરિણામે ધર્મ તરફ સંપૂર્ણ અવજ્ઞા પ્રવર્તશે. નાગરિકો સાધુ, શાસ્ત્ર અને ગુરુ પ્રત્યે કોઈ આદરમાન વિના ફાવે તેમ વર્તવા મુક્ત હશે. એક પગે ઉભેલો બળદ દર્શાવે છે કે ધર્મ ધીરે ધીરે નાશ પામી રહ્યો છે. ધર્મનું નામ માત્રનું અસ્તિત્વ પણ અનેક અડચણોથી અવરોધાશે, જાણે કે તે કોઈ પણ પળે કડક ભૂસ કરીને તૂટી પડવાનું ન હોય. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌર કથા ધામદાયા નગર ગ્રામ તારિણે. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શીલા પ્રભુપાદની જય. પહેલો શ્લોક ગઈકાલે આપણે લીધો હતો, એની પણ ચર્ચા બાકી છે. અને પેલા શ્લોકમાં પ્રભુપાદ જે ભાવાર્થ આપે છે, બહુ જ સટલ પોઈન્ટથી શરૂઆત કરે છે કે કળિયુગનું મુખ્ય લક્ષણ શું છે. રાઈટ, વોટ ઇઝ ધ મેઇન કેરેક્ટરિસ્ટિક. અને એવું કહેવાય ને કે લક્ષણ ઉપરથી વ્યક્તિની ઓળખ થઈ જાય. અને પુત્રના લક્ષણ પારણામાંથી એવું કહેવાય. તેવી રીતે વહુના લક્ષણ બારણાથી. સો એવી રીતે કળિયુગનું પણ જેને કહેવાય ને કે બારણું અથવા તો પારણું જે કહેવાય એની શરૂઆત થઈ ગઈ હતી. ક્યારે? પરીક્ષિત મહારાજ હતા ત્યારે. એટલે એમને લક્ષણો દેખાઈ રહ્યા હતા. અને એ લક્ષણો બહુ જ મહત્વના છે. કારણ કે આપણને ઘણા લોકો એવું કહેતા હોય કે અત્યારે તો દ્વાપર ચાલે છે ને હજી તો કળિયુગ નથી ને, અથવા તો કળિયુગ છે પણ કેટલું સારું છે ને અમારે તો બહુ મજા છે ને. તો તમે લક્ષણો કાં તો જોઈ નથી રહ્યા, કાં તો દેખાતા લક્ષણોને તમે સમજી નથી રહ્યા. આ બહુ મહત્વની વાત છે. સો લક્ષણ સમજવા માટે આચાર્યનો આપણે સહારો લેવો પડે. તો એ શું કહે છે? હલકી વર્ણના શુદ્રો. એટલે શું? શુદ્રો એટલે કે પેટ, જેના શુદ્રના પેટે જન્મેલા હોય ના. પ્રભુપાદ શું કહે છે? બ્રાહ્મણના સંસ્કાર અને અધ્યાત્મની દીક્ષા વગરના લોકો. એ લોકો શું કરશે? રાજા કે શાસકો જેવો પોશાક પહેરશે. તો બહુ મોટી વાત છે કે પહેલાનો જે સમય હતો જ્યારે હાયર એજીસ હતા, એટલે કે ઉચ્ચ યુગો હતા, દ્વાપર યુગ, ત્રેતા યુગ, સતયુગ, ત્યારે બહુ જ
મહત્વનું એક આ રિક્વાયરમેન્ટ હતી. અત્યારે તો પોલિટિશિયન કોઈને કોઈક લીડર બનવું હોય કોઈ રિક્વાયરમેન્ટ નથી. નાગરિક હોવો જોઈએ, પતી ગયું. પછી એને ક્વોલિફિકેશન ના હોય, ભણેલો ના હોય, ગમે તેવા કેરેક્ટરનો હોય, એની ઉપર ગમે તેટલા કેસ થયેલા હોય, ઇવન ગમે તેટલું જેને કહેવાય કે ગુંડાગર્દી કરેલો હોય તો પણ વ્યક્તિ નેતા બની શકે. જ્યારે ત્યારની જે લાયકાત હતી એ લાયકાતમાં શું છે? આધ્યાત્મની દીક્ષા લીધેલો હોવો જોઈએ, રાઈટ? કારણ કે લોકોનો ક્રાઇટેરિયા શું હતો કે મનુષ્ય જીવન આધ્યાત્મિક ઉન્નતિ માટે છે. તો રાજા જ જો દીક્ષિત ના હોય તો શું કરવાનું? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એવું નહીં કે પોતે દેખાતો ધાર્મિક હોવો જોઈએ. દેખાતો ધાર્મિક હોવું એ એક વાત છે, અને પરંપરામાં દીક્ષિત હોવું એ બીજી વાત છે. પરંપરામાં દીક્ષિત હોવું એનો મતલબ શું કે એના કોઈ ગુરુ છે. અચ્છા, એના ગુરુના કોઈ ગુરુ છે, ગુરુના ગુરુના પણ કોઈ ગુરુ છે, હે ને? ગુરુના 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 પણ ગુરુ છે કોઈ, રાઈટ? પરંપરામાં માને છે એટલે કે આજ્ઞાકારી છે, આજ્ઞાનું પાલન કરવા વાળો છે, શરણાગતિ સ્વીકારવા વાળો છે, રાઈટ? કારણ કે હ્યુમિલિટી એટલે કે નમ્રતા એ બહુ જ સૂક્ષ્મ વસ્તુ છે. એ સડનલી એમ કહી શકાય કે ખાલી કોઈ ખેડાણ કરીને તો એ ના આવે, તો પરંપરામાં દીક્ષિત હોવું એ એટલું મહત્વનું છે કે કોઈ રાજા જ નહોતું બની શકતું. ત્રેતા, દ્વાપર, સતયુગમાં કોઈ રાજા જ ન બની શકે જ્યાં સુધી એ પરંપરામાં દીક્ષિત ના હોય, એ કોઈ ગુરુનું આજ્ઞાપાલન ના કરતો હોય, ગુરુની શરણાગતિ ના લીધી હોય. હી કેન નોટ બીકમ અ કિંગ. કોઈને લીડ જ ના કરી શકે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવાન શ્રી રામ આવ્યા, એમને પણ ગુરુ કર્યા હતા, રાઈટ? એના પછી કૃષ્ણજી આવ્યા, એમને પણ ગુરુ કર્યા હતા. ચૈતન્ય મહાપ્રભુ, એમને પણ ગુરુ કર્યા હતા. Whoever wants to lead has to be initiated. ખુદ ભગવાન હોય તો પણ, રાઈટ? એટલે કોઈ રાજા જ ના બની શકે. તમે વિચારો કે આધ્યાત્મની દીક્ષા ના લીધી હોય, કોઈ કમિટમેન્ટ ના આપ્યું હોય કે હું આજીવન ફલાણા ફલાણા નિયમનું પાલન કરીશ, આજીવન હું આટલું ભગવાનની ભક્તિ કરવાનો, આરાધના કરવાનો પ્રયત્ન કરીશ, હું શાસ્ત્રોનું રીડિંગ કરીશ અથવા અધ્યયન શ્રવણ કરીશ, જે કમિટમેન્ટ ના આપી શકે એ કિંગ જ ના બની શકે. કેટલો સરસ નિયમ કહેવાય, બહુ સરસ નિયમ. સંસ્કાર જોઈએ બ્રાહ્મણના, શમો દમો તપસ્યા, બધા જ. પેલા તો શાંતિ પ્રિયતા, મનનો કંટ્રોલ, તપ કરવું, આધ્યાત્મનું પરિચલન, જ્ઞાન વિજ્ઞાન, આસ્તિક્યમ, એવરીથિંગ. આ બધા સંસ્કારો કલ્ટિવેટ કરવામાં આવે. એ બધી કસોટીમાંથી પસાર થાય તો એને જવાબદારી આપવામાં આવે કે ચાલો તને આ રાજ્યની જવાબદારી તમારા સિરે છે. એવું નહીં કે કોઈ પણ વ્યક્તિ રાજા જેવો, શાસક જેવો પોશાક પહેરે અને બીજાની ઉપર શાસન કરવા મળે. નહીં, ગુણ જોઈએ. ગુણ બહુ મહત્વના છે. નહીં તો આ બિનક્ષત્રિય શાસકો શું કરશે? પ્રભુપાદ કહે છે નિર્દોષ પ્રાણીઓ, ખાસ કરીને ગાય ને બળદની કતલ કરશે. ચાલે છે કે નહીં? કોમ્પિટિશન ચાલે છે, તમને ખબર છે? વર્લ્ડ માર્કેટમાં નંબર 1 એક્સપોર્ટર, બીફ એક્સપોર્ટર બનવા માટે હુંસા તુંસી ચાલે છે. સૌથી વધારે બીફ કોણ એક્સપોર્ટ કરે? થોડા સમય પહેલા મેં જોયું હતું, આઈ થિંક કેટલા હજાર કરોડ હતું, કંઈક 25-30 હજાર કરોડનું બીફ એક્સપોર્ટ કર્યું ભારતે. કેવા શાસકો છે? પ્રભુપાદ કહે છે તમે આ કેવી રીતે કરી શકો? આ એલાઉડ ના કરી શકાય. ગાય અને બળદ સાચા વૈશ્યો એવા તેમના માલિકથી અરક્ષિત હશે. અરક્ષિત એટલે એમને પ્રોટેક્શન નથી મળતું. આ કલયુગનું લક્ષણ છે. પ્રભુપાદ કહે છે કતલખાના હોવા જે મૂગા અબોલ પશુઓ કે જેઓ બાળક જેવા છે, બાળકને જ્યાં એના વાલી લઈ જાય ત્યાં જાય, તેવી રીતે પશુ પણ ખૂબ જ વિશ્વાસ મૂકીને એનો માલિક એને કતલખાને લઈ જાય તો એ જાય છે. કોઈ પ્રોટેક્શન નથી એનું. ભગવદ્ ગીતાનો રેફરન્સ આપીને પ્રભુપાદ વૈશ્યોના કર્મો જણાવે છે. એકચ્યુઅલી બ્રાહ્મણ અને ક્ષત્રિય એના વિશે ભગવદ્ ગીતામાં જે લખ્યું છે એની કાર્યપ્રણાલી વિશે, અને વૈશ્ય અને શુદ્ર વિશે જે લખ્યું છે એમાં એક બેસિક ડિફરન્સ છે. શું ડિફરન્સ છે? ગુણ કર્મ અને એકમાં કર્મ જ છે ખાલી. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ સરસ લલિત કુમાર મૈત્રી.
બ્રાહ્મણ અને ક્ષત્રિયમાં માત્ર ગુણ કીધા છે, એના ગુણ શું હોવા જોઈએ, અને અધરવાઇઝ વૈશ્ય અને શુદ્રમાં એને કામથી કીધા છે, ગુણ ઉપર નથી કીધું ફોકસ. વિરુ ચાલાજી લખે છે ઇન્ડિયા ઇઝ 4th લાર્જેસ્ટ કન્ટ્રી ઇન બીફ એક્સપોર્ટ. અચ્છા, ઓકે, કોમ્પિટિશન ચાલી રહી છે અને ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે કલયુગમાં પતિત વૈશ્યો વેપારી કોમ કતલખાનાને ગાયો પૂરી પાડવાનું કાર્ય કરે છે. ક્ષત્રિયોનું કાર્ય રાજ્યની પ્રજાનું રક્ષણ કરવાનું છે. પ્રજા એટલે શું? બધા માણસો આવી ગયા, પશુ પક્ષીઓ બધા જ આવી ગયા, જે જીવ છે સમગ્ર જીવ જીવ આવી ગયા, બધા જ પશુ પક્ષી વનસ્પતિ પણ આવી ગયા. ઓલ લિવિંગ ઓર્ગેનિઝમ્સ. ઓલ લિવિંગ ઓર્ગેનિઝમ્સ. પ્રભુપાદ આગળ ત્યાં સુધી લખે છે કે જ્યારે કળિયુગ નહોતો ત્યારે રાજા ત્યાં સુધી ધ્યાન રાખે કે વૃક્ષોની પણ જે કહેવાય ને કે કાપવાની કોઈ આડેધડ રીતે પ્રક્રિયા ન કરી શકે. વૃક્ષોને પણ રક્ષણ. કેન વી ઇમેજિન? કલ્પના ન થઈ શકે આપણે તો. પ્રભુપાદ આગળ કહે છે વૈશ્યનું કાર્ય ગાય બળદનું પાલન કરવું અને અનાજને દૂધ પેદા કરવામાં તેનો વિનિયોગ કરવો તે છે. અને ગાય દૂધ આપે, બળદ અનાજ પેદા કરવા માટે છે, એટલે કે ખેડાણ કરવા માટે છે. કલયુગના શુદ્ર વર્ષના માણસો અધિકાર પદે પેદાયેલા છે. કોઈને એવું કહો તો કોઈને ખોટું લાગે, અરે મને આવું કેમ કહો છો? પરંતુ ગુણ જ ના હોય ને છતાં પણ પોઝિશન હોય અધિકારની, તો યોગ્ય નથી ને. અધિકાર ઉપર કોણ બેસી શકે? જેનામાં ગુણ હોય બેસી શકે. ગાયો અને બળદો અથવા વૈશ્યો વડે અરક્ષિત માતાઓ, અરક્ષિત એટલે કે જે પ્રોટેક્ટેડ નથી, માતાઓ અને પિતાઓને શુદ્રો દ્વારા ચલાવવામાં આવતા કતલખાનાનો ભોગ બનાવવામાં આવે છે. આજકાલ તો એવી ફેશન થઈ ગઈ છે, લોકોને કાંઈ વાંધો નથી કે છડે ચોક 24/7 કતલખાનાઓ ચાલે છે. લોકોને નોન વેજીટેરિયન વધતું જાય છે. તમને યાદ હશે, તમે જ્યારે નાના હતા ત્યારે તમારા આજુબાજુના વિસ્તારમાં તમે વિચાર કરો કે કેટલા નોન વેજીટેરિયન આઉટલેટ રેસ્ટોરન્ટ્સ હતા, કે કેટલી જેને કહેવાય એગ ને પીરસતી લારીઓ કે હતું. વેરી મિનિમલ, કંઈ જોવા જ ના મળે, યાદ પણ નહીં આવે તમને. સ્લોલી ઇટ હેઝ ઇન્ક્રીઝડ. અને અત્યારે તો મોટા ભાગની જનતા, અને મે બી કદાચ 80% હશે ભારતની. ગુજરાતમાં હજી પણ ઓછું છે. થેન્કફુલી ગુજરાત એ બાબતમાં ઘણું બધું સારું છે કે આવા છડે ચોક થોડું ઓછું છે. મે બી મહાનગરોમાં હોઈ શકે, બાકી તો મોટા ભાગે લોકો જે છે શાકાહારી છે. પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ જ્યારે પણ વાત કરતા હોય દીક્ષાની, તો એ હંમેશા કહે કે યુ એન્શ્યોર કે ભાઈ એમના ત્યાં નોન વેજીટેરિયન નથી બનતું. દર વખતે એવું હોય તો કે એમને ત્યાં વિઝિટ કરવાની, આપણને બેઠા બેઠા ખબર ના પડે ત્યાં સુધી એ વાત કરે. અને મને કહેતા ઘણીવાર આનંદ થાય. હું રિપીટેડલી હું એ પણ કહું કે પ્રભુ એટલીસ્ટ ગુજરાતમાં એટલું સારું છે કે આ વસ્તુ એટલી બધી નથી. વ્યક્તિ કહેતી હોય તો મોટે ભાગે આપણે માનીએ કે નહીં જ હોય એના ઘરે, રાઈટ. પણ પ્રભુને માનવામાં જ ના આવે કે ખરેખર એવું. પ્રભુ કે મેં કીધું યસ પ્રભુ, નો વેર. અને ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. અને દાખલા તરીકે પ્રભુપાદ હતા, તો પ્રભુપાદ ને એક મેં તમને આ ઘટના પહેલા પણ કીધેલી છે. એક વિદેશી પત્રકાર ઇન્ટરવ્યુ લેવા માટે આવે છે. ઇન્ટરવ્યુ ઇન ધ સેન્સ કે ડિસ્કશન કરવા માટે. પ્રભુપાદને કહે છે કે તમે કેવી રીતે કહો છો ભગવાન છે, ભગવાન તો દેખાતા નથી, ને ભગવાનને સમજવા હોય તો શું કરવાનું. આમ ખાસી લાંબી ચર્ચા ચાલે છે 1 કલાક ઉપર. અને પ્રભુપાદ જે છે એકદમ ઘણું બધું પ્રયત્ન કરે છે એને સમજાવવાનો. પછી છેવટે જે પત્રકાર હોય છે લેડી, એ કહે છે કે નહીં, આઈ સ્ટીલ ડોન્ટ બિલીવ કે ભગવાન જેવું કંઈ છે. પ્રભુપાદ કહે છે કે ડુ યુ ઈટ મીટ? કે યસ. તમે માંસાહાર કરો છો? તો કે હા. then it is very difficult to understand. તો એના માટે બહુ મુશ્કેલ છે. ભગવાનની પરિકલ્પના કરવી જ મુશ્કેલ છે. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. કારણ કે હૃદયમાં
ધર્મના જે 4 પાયા છે એમાંનો એક પાયો છે દયા. અને ભગવાન સૌથી દયાળુ છે, આપણને ખબર છે. હવે એ દયા જો બિલકુલ મૂકી દેવામાં આવે કે ભાઈ મારે સ્વાદ ઇન્દ્રિયોની તૃપ્તિ માટે ભલે બીજા જીવોની હત્યા થતી, તો પછી ભગવાનને કેવી રીતે માણસ પોતાના હૃદયમાં કન્સીવ કરી શકે? વેરી ડિફિકલ્ટ ને. એટલે ઇટ હેઝ મેડ ઇટ વેરી ક્લિયર. એટલીસ્ટ ઇસ્કોન મોટાભાગના તમે રિલિજિયન્સ જુઓ તો એ રિલિજિયન્સ એ મેચ્યોરિટી ઉપર નથી આવ્યા, કારણ કે એ રિલિજન, એ ધર્મો જ્યારે ઉત્પન્ન થયા ત્યારે તે સમયના પ્રજાની જે માનસિકતા હોય તે માનસિકતા પ્રમાણે એ ધર્મ આપવામાં આવ્યો હતો. એટલે એને એટલું જ કહેવામાં આવે. દાખલા તરીકે પહેલામાં ભણતો છોકરો હોય એને તમે ઇન્ટિગ્રેશન, ડિફરન્સિએશન, સંકલન, વિકલન એ બધું ન શીખવાડો ને. પહેલા ધોરણનો છોકરો છે એને એક આવડી જાય તો બી બહુ કહેવાય, રાઈટ? તો એવી રીતે એ ધર્મ માનવ જાતની એ વિકાસની અવસ્થામાં ઉત્પન્ન થયા હતા. એટલા માટે એમને અમુક વસ્તુથી વધારે કહી ન શકાય ને એમને એટલા માટે અમુક વસ્તુ અમુક ધર્મોમાં છૂટ છે. પણ જે સનાતન ધર્મ જે છે કે જેમાં જેને કહેવાય કે માનવ પોતાની જે આધ્યાત્મિક ધાર્મિક વિકાસની ટોચ ઉપર હતો ત્યારે જે આપવામાં આવ્યું છે તેમાં બહુ ક્લિયરલી ના પાડવામાં આવ્યું છે. પ્રભુપાદ આગળ કહે છે કે બીજું લક્ષણ શું છે? તો કે અસંસ્કારી શુદ્ર વસ્તી જે છે આ ગાયો અને બળદ છે એની પર હુમલા કરશે, અને એમના વંશજો ભલે બ્રાહ્મણ કે ક્ષત્રિય હોય પરંતુ પોતાના વૈદિક જ્ઞાનના સંસ્કાર અને શિક્ષણના અભાવે ધર્મનો અનાદર કરશે. તમે જુઓ અત્યારે ભલે કહેવાતા પાછળ અટકમાં ગમે તે લાગ્યું હોય, ત્રિવેદી 3 વેદના જાણકાર હોય, પણ તમે જાણો તો એમને પોતાને કશી ખબર ના હોય. એને ઇટ ઇઝ આ બહુ જ જબરદસ્ત છે. લોકો પોતાની અટક કે એના કારણે ઘણું બધું માન અનુભવતા હોય પરંતુ એમનામાં સંસ્કાર ન હોય, એમનામાં જ્ઞાન ન હોય. અને પ્રભુપાદ કહે છે કે આવા લોકો જે છે એ આગળ વધીને ઘણો બધો ધર્મનો અનાદર કરશે. ધર્મનો અનાદર થાય એટલે ભગવાનને આવવું પડે ને. જ્યારે એપિક ઉપર જાય, વિક્રમી કૃષ્ણ પ્રભુ લખે છે 98.7% હૈદરાબાદમાં માંસાહાર થાય છે. બોલો, 2022નો આંકડો છે. અત્યારે તો કદાચ વટી ગયો હશે, 99 પહોંચી ગયો હશે. સો નિર્દોષ બળદની કતલ માટે ધર્મના અનેક વાદો અને પંથો કળિયુગમાં ફૂટી નીકળશે. પ્રભુપાદ કહે છે કે કલકત્તામાં એક કતલખાનું ખુલ્યું અને એનું નામ આપ્યું કે કાલી પ્રસાદ ભંડાર. કાલીનો પ્રસાદ મળે. તો કાલીનો પ્રસાદ શું? તો કે એમાં માંસ વેચાય અને લોકો એવું સમજીને લઈ જાય કે અમે તો જેને કહેવાય માંસ નથી લેતા, અમે તો પ્રસાદ લઈ જઈએ છીએ. એવા ઘણા બધા અમુક પંથો છે કે જે પોતાને કહેવાતા ઇવન સનાતન ધર્મના ફોલોઅર્સ કે પણ એમના પોતાને ત્યાં જેને કહેવાય કે નોન વેજીટેરિયન પીરસાતું હોય. ન કેવલ પીરસાતું હોય, તેઓ પોતે પણ એના લાઈક પોલ્ટ્રી ફાર્મ ને એમાં ડેવલપ કરવામાં એ લોકો લાગેલા હોય, એવું પણ છે. એટલે પ્રભુપાદ કહે છે કે હાઉ કેન યુ અન્ડરસ્ટેન્ડ રિલિજિયન? તમે જો દયાને બિલકુલ અવગણી નાખો તો તમે ધર્મને કેવી રીતે સમજી શકો અને તમે સમજીને બીજાને કેવી રીતે ફેલાવી શકો? અને નેક્સ્ટ સ્ટેપ પ્રભુપાદ કહે છે કલિયુગનું કે રાજ્યને બિન સાંપ્રદાયિક જાહેર કરવાનું. પહેલા તો એવું હતું કે રાજા શરમ અનુભવતો હતો કે જો એના રાજ્યને કોઈ ધર્મનો ઓઠ ના હોય તો પાછળ પેલું કહેવાય કે ભલે ધન ગમે તેટલું હોય પણ પેલું પછાત લોકો કહેવાય, પછાત કહેવાય. જ્યારે નોટ ઇવન આપણે છોડી દો દ્વાપર અને ત્રેતા યુગની વાત, કલિયુગમાં પણ મે બી 1000 વર્ષ પહેલા જે સંસ્કૃતિ હતી ભારતમાં, તો રાજાની લડાઈ થાય ને એક જે હારી ગયેલો રાજા હોય એ જીતી ગયેલા રાજાની મજાક ઉડાવે એવા ઘણા બધા દાખલા છે. કે માળવાના રાજાએ સિદ્ધરાજ જયસિંહની મજાક ઉડાવી કે ભાઈ તમારી પાસે તો ધર્મ જ નથી, તમે શું વાત કરવાના, સંસ્કૃતિ નથી, ભલે ને હારી ગયા તો પણ. એટલે ધર્મ ન હોવો એ નાનમ ગણાતી હતી. ઇવન થોડા સમય પહેલા આપણા તમે બાળપણનું વિચારો તો તમારા ઘરમાં જો ધર્મનું પાલન ના થતું હોય તો તમારા માતા પિતાને શરમ આવે એવી સિચ્યુએશન હોય. ભલે ગમે તે કોઈ પણ રિલિજનમાં માનતા હોય પણ શરમજનક લાગે એવી સિચ્યુએશન હતી. અને અત્યારે ઇવન ભારત સ્વતંત્ર થયું, ભારત બિન સાંપ્રદાયિક દેશ છે અને આ જાહેર કરવા માટે ધર્મને બિલકુલ, હવે જો
રાજા અથવા તો જે પોલિટિશિયન છે કે જે પ્રેસિડેન્ટ છે, પ્રાઇમ મિનિસ્ટર છે, ચીફ મિનિસ્ટર છે, એ જ એવું જાહેર કરે કે આપણે બિન સાંપ્રદાયિક રાજ્ય છીએ. બિન સાંપ્રદાયિક મીન્સ કે ધર્મને અવગણવા વાળા, ધર્મને ગણવાનું નહીં. માય ગોડ, પ્રભુપાદ કહે છે કેટલું મોટું ડાઉનવર્ડ સ્પાઇરલ છે. ડાઉનવર્ડ સ્પાઇરલ એટલે કે અધોગતિ તરફ જવાનું આ લક્ષણ છે. ધર્મ તરફ સંપૂર્ણ અવજ્ઞા. કારણ કે ધર્મને રાજ્યનો નેઠો જોઈએ ને, રાજ્ય કહેવું જોઈએ કે હું આ ધર્મ છું. તો એના કારણે શું થાય, ધર્મને નાના બાળકો નાનપણથી જ એને એ કરી શકે. ભગવદ્ ગીતા આટલું જબરજસ્ત શાસ્ત્ર છે, રાઈટ. આમ તો આધ્યાત્મનું શાસ્ત્ર છે, ધર્મ પણ ન કહી શકાય. વ્યક્તિને સ્પિરિચ્યુઅલી પ્રોગ્રેસ કરવા માટેનું. સ્ટીલ ઇટ ઇઝ નોટ બીંગ ટોટ. ચૈતન્ય મહાપ્રભુ નાના હતા, એમના માતા પિતાએ જોયું કે એમનો મોટો ભાઈ, શું નામ હતું ચૈતન્ય મહાપ્રભુના મોટા ભાઈનું? વિશ્વરૂપ. વિશ્વાંબર. યસ, વિશ્વાંબર નામ હતું. અને વિશ્વાંબર જે છે એમને ભણવા મૂક્યા. વિશ્વાંબરને ભણવા મૂક્યા ને એ વખતે તો બહુ ક્લિયર હતું કે શું ભણાવતા હતા, તો કે ભગવદ્ ગીતા ભણાવે. સ્કૂલ મતલબ ભગવદ્ ગીતા ભણાવવાનું. સ્કૂલ મતલબ નહીં કે પૈસા કમાવા માટે અથવા પ્રભુપાદ કહે છે એમ લોડું વાળવાનું શીખવાડવાનું. વિશ્વાંબરને મૂક્યા, ભગવદ્ ગીતા શીખ્યા અને ઘર છોડીને જતા રહ્યા, સંન્યાસી બની ગયા. તો એમના પિતાજી, શું નામ હતું એમના પિતાજીનું? ચૈતન્ય મહાપ્રભુના પિતાજી જગન્નાથ મિશ્ર. જગન્નાથ મિશ્ર. એમને ડિસિઝન લીધું. શું ડિસિઝન લીધું? કે બે જ તો પુત્ર છે, એક તો સાધુ બની ગયો, હવે આને બીજાને ભણવા નથી મૂકવો. આ બી ભગવદ્ ગીતા શીખશે તો જતો રહેશે. સ્ટોપ ટીચિંગ. અને ચૈતન્ય મહાપ્રભુ જે છે એ એકદમ ગુસ્સે થયા. નાના બાળક હતા, એટલું બધું તોફાન કરે. એક દિવસ તો પેલા વાસણ માજેલા નહીં, એના ઢગલા ઉપર ચડીને બેસી ગયા. પેલો ગોવર્ધન પર ચડીને બેઠા હોય ને એવી રીતે. તો એની માતા કે આવા ગંદા વાસણ પર કેમ બેસી ગયા છો? કે નહીં, હું નહીં ઉતરું. કેમ? ભણવા નથી મૂકતા ને તમે મને? હવે તો નહીં જ ઉતરું. જ્યાં સુધી એમ નહીં કહો કે મને ભણવા મૂકશો નહીં, ત્યાં સુધી હું નહીં ઉતરું. અને પછી એમને ભણવા મૂક્યા. કેમ? એમને શું ભણવું હતું? એમને ભણવું હતું ભગવદ્ ગીતા, રાઈટ, ભાગવતમ. ધેટ ઇઝ ધ રિયલ રિલિજન. હજી આપણા ક્લાસીસમાં હજી ધીમે ધીમે થાય છે, પણ ઇટ ઇઝ નોટ ડન. એટલા માટે તો આપણા ફ્રી ક્લાસીસ આટલા બધા ચાલે છે. વી ઓલ શુડ યુટિલાઇઝ. અને કહે છે કે આ ધર્મ વિનાનું જાહેર કર્યું. ધર્મ પ્રત્યે સંપૂર્ણ અવજ્ઞા. નાના બાળકોને નાનપણથી જ શીખવાડવામાં ના આવે. સાધુ શાસ્ત્ર અને ગુરુ પ્રત્યે કોઈ આદર માન વિના ફાવે તેમ વર્તે. બાળપણથી જ શીખવાડવામાં ના આવે કે અરે ભગવદ્ ગીતા બહુ મહત્વની છે ભાઈ, અરે ભાગવતમ આપણું જેવેલ નહીં. અરે સાધુ ગુરુ હવે સન્માન આપવું જોઈએ. અરે નહીં, એમાં શું છે, હું મારી જાતે જ સાક્ષાત્કાર કરી લઈશ, મારે કોઈ ગુરુની જરૂર નથી. ના, શ્રવણમની કાંઈ જરૂર નથી. ભલે ના ક્લાસીસ ચાલે ઇસ્કોન બેંગ્લોરના, આપણે કંઈ બીજાનું થોડું સાંભળીએ, આપણે આપણી જાતે સમજીએ. આવું બધું જે છે આદર માન વિના ફાવે તેમ વર્તે અને ધીરે ધીરે નાશ પામે ધર્મ. પ્રભુપાદ કહે છે બહુ જ ખરાબ સિચ્યુએશન છે. અને વી શુડ ઓલ ઓપન અવર આઈઝ કે આ કેટલી ખરાબ સિચ્યુએશન છે. આપણા દરેકના ઘરમાં ભગવદ્ ગીતાનું અધ્યયન રેગ્યુલર થવું જોઈએ, ભાગવતમનું રેગ્યુલર થવું જોઈએ. ના હોય તો આપણા ઓનલાઈન ક્લાસીસ છે, રાઈટ. બધા બાળકોએ, દરેક વ્યક્તિએ પોતાના બાળકને ક્લાસીસમાં મૂકવો જોઈએ ભગવદ્ ગીતાના. આપણા કેટલા ફ્રી ક્લાસીસ ચાલે છે, હાર્ડલી ડબલ ડિજિટમાં ગુજરાતીમાં સંખ્યા હોય છે, હાર્ડલી. રાઈટ. પીપલ આર નોટ અવેર. એકચ્યુઅલી સાચું શિક્ષણ આ આપવાનું છે. કેટલી માતાઓ પોતાના બાળકને ભગવદ્ ગીતાના શ્લોક મોડે કરાવે છે? વેરી રેર. એ બાળક મોટો થાય તો એ સમજે કે હા, ભલે મારા માતા પિતાએ ગમે તેટલી સંપત્તિ મારા માટે મૂકી, મેઇન વસ્તુ છે એમને મને ભગવદ્ ગીતાના શ્લોક પાકા કરાયા હતા. એમને મને હરે કૃષ્ણનો જપ કરવાનું શીખવાડ્યું. એમને મને ભાગવતમની સરસ વાર્તાઓ સંભળાવી હતી. ધેટ ઇઝ વોટ વી શુડ ડુ. નહીં તો ધર્મ નાશ પામશે. પ્રભુપાદ કહે છે માત્ર 5% લોકો પણ જો કૃષ્ણ કોન્શિયસ બનશે ને તો આખા પૃથ્વીના બધા જ જીવોનું કલ્યાણ થઈ જશે. સો એવું નહીં, આપણે એવું નહીં વિચારવાનું બીજા કોઈના છોકરા નથી કે બીજા કોઈના ફેમિલીમાં નથી. એટલીસ્ટ ઇફ વી ફોલો ઇન અવર લાઈફ, દેન પ્રભુપાદ કહે છે એમ ઘણા બધા જીવોનું કલ્યાણ થશે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. પ્રભુ કી જય, શીલા પ્રભુપાદ કી જય, ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય, સદગુરુ દેવ કી જય.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ પ્રભુ હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. યસ અમરીશ પ્રભુજી. ગઈકાલે સુદામા સેવામાં શરદ વ્યાસ પ્રભુજીએ સુદામા સેવા કરેલી છે. બોલ. તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે શરદ વ્યાસ પ્રભુજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળો કરી હશે. આઈ હોપ 30મી તારીખ હતી તમારી, એટલે તમારી કદાચ થઈ ગઈ. નહીં, મારી બાકી છે પ્રભુ, એટલે હું આજે કરીશ ને કાલે મારી પ્રાર્થના કરશું, મારા માટે પ્રાર્થના કરશું. શરદ વ્યાસ પ્રભુજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિ ભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ રામ રામ